गुजरात पोनोत आराबुल्ली होनोतरे अडिगान दाजारी हुयाकाना और ओना टोठारे दाजारी हुयाकान खातीते ओना टोठाने 14 गोटांग हर मेसा मेंदो गाडा दा रेको अतुआकाना एनडीआरएफ रेन टीम साथे पुलिस प्रशासन उद्धार कमी होरा रेको छुटुआकाना और ओना घटन हुयेन तायो ओना टोठारेन हरदो अडिते गे बोतले मेना आकात कुआ પટેલ ઈશ્વરભાઈ આથીભાઈ જાલમપુર વિસ્તારમાં રખિયાલ ગામનો સીમાડો આવેલો છે તો 10 વાગ્યાથી પાણી આવી ગયું છે ફૂલ અને આ લોકો 14 જણા તો ફસાઈ ગયા છે પાણીમાં તો જાણ એનડીઆરએફની ટીમને બધાને જાણ કરી દીધી છે પણ સ્થળ ઉપર સાહેબ એકલા આવ્યા છે ટીડીઓ સાહેબ બીજી કોઈ આવ્યું નથી હજી સુધી ફાયર વિભાગ આવી ગયો છે ફાયર વિભાગ હમણાં જ આવ્યો સાહેબ એમનો કોન્ટેક્ટ થઈ ગયો છે તમારે થઈ જશે જે કાર્યવાહી તાત્કાલિક થવી જોઈએ ઇમરજન્સીના પ્રમાણમાં થવી જોઈએ એ પણ એ ખરેખર હજી સુધી જોવા મળી નથી. અત્યારે 14 જણા ફસાયેલા છે. જો પાણીનો વેગ વધે છે અને જો વધી વધારે જાય તો તણાઈ જાય પણ એવી પણ પૂરેપૂરી શક્યતા છે. કઈ નદી છે? અમે શું નદી છે ઉપરવાસમાં પાણી અત્યારે વરસાદ ચાલુ જ છે ફૂલ.